पाटण शहर में छाशवारे भूगर्भ गटरो उभरावानी समस्याओनो सिलसिलो यथावत जोवा मळी रह्यो छे। त्यारे हाईवे विस्तार पर आवेल हरिपुरा मलना छापरा जवाना मार्ग पर छेल्ला घणा दिवसोथी भूगर्भना गंदा पाणी रोड पर रेलाता स्थानिक लोकोने अवरजवर करवामां खूब ज हालाकी पड़ी रही छे અને સમગ્ર રોડ પર ભૂગર્ભના ગંદા પાણી ભરાયા હોવાથી સ્થાનિક રહીશો રોગચાળાની ભીતિ પણ સેવી રહ્યા છે અને તેઓને પગપાળા જીવના જોખમે ટેકરા ઉપર થઈને જવાની ફરજ પડી રહી છે। ત્યારે આ ભરાતા પાણીની પાસે જ એક રાજકીય આગેવાનની સ્કૂલ પણ આવેલી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં ના આવતા સ્થાનિક લોકોમાં તંત્ર સામે વિરોધ જોવા મળી રહ્યો છે। ત્યારે આ અંગે પાલિકા પ્રમુખને પૂછતા તેઓએ સ્થાનિક રહીશો દ્વારા ગેરકાયદેસર રીતે ભૂગર્ભના જોડાણો લીધેલ હોય અને ભૂગર્ભની 25 મીટર જેટલી મુખ્ય પાઇપલાઇનનું જોડાણ થયેલું ન હોવાથી ભૂગર્ભના ગંદા પાણી રોડ પર રેલાઈ રહ્યા છે। આ અંગે કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના એન્જિનિયરને સ્થળ તપાસ કરીને વહેલી તકે આ સમસ્યાનો કાયમી નિકાલ લાવવા અનુરોધ કર્યો હોવાનું જણાવ્યું હતું। પાટણ શહેરમાં પાયોનિયર કિડ સ્કૂલ આગળ ભાજપ કાર્યાલયથી પાયોનિયર સ્કૂલથી આગળના વચ્ચે જે રામનગર બાજુ હરિપુરા મલના છાપરા જવાનો રસ્તો છે ત્યાં આગળ ભૂગર્ભના ગાણી ગટરના પાણી ઉભરાય છે। એની ફરિયાદ મળતા અમે તાત્કાલિક તપાસ કરાવતા અમારા ભૂગર્ભના ઠેકેદારના માણસોને મોકલતા એ લોકો તપાસ કરી તો બંને જે મેઇન લાઇન છે મેઇન લાઇનની વચ્ચે એક ટુકડો જે તે વખતે જોડવાનો બાકી રહી ગયો છે અથવા તો જોડેલો નથી અને એ પછીના મલના છાપરા તરફના લોકોએ ભૂગર્ભના ગટરમાં જોડાણો જોડી દીધા છે એના કારણે ઇલીગલ જોડી દીધા છે। એના કારણે એવું થયું છે કે પાણી આગળ બ્લોક થઈ ગયું છે જતું નથી આગળ લાઇન જોડેલી નથી એટલે અને એના કારણે પાણી ઉભરાય છે એમ કે તપાસ કરાય છે અને હવે અમારા ઠેકેદાર પાસે એની તપાસ કરાઈ ઝડપથી જેમ જલ્દ બને એમ જલ્દી એ પાઇપલાઇન જો ટુકડો નખાઈ આગળ જો પાણી નીકળતું બંધ થાય એ પ્રમાણે દિશામાં કામ કરીશું। સ્થાનિક કોર્પોરેટર ભવાનજી ઠાકોરે પણ હરિપુરા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભના ગંદા પાણી ભરાતા હોવાથી સમસ્યાને લઈ પાલિકા પ્રમુખને રજૂઆત કરતા વહેલી તકે આ સમસ્યાનો યોગ્ય નિકાલ લાવવાની બાહેંધરી આપી હોવાનું જણાવ્યું હતું। રામનગર હરિપુરા વિસ્તારમાંથી બહાર નીકળતા કેસી પટેલની પાણીની આ સ્કૂલ બહેન જે ખાડો પાણીનો ભરાય છે તેની વારંવાર મને લોકો રજૂઆત કરતા આજે મેં પ્રમુખ સાહેબને રજૂઆત કરી કે સાહેબ અહીંયા છે ને ભૂગર ગટરનું પાણી લીકેજ થાય છે અને ખાડો ભરે ભરો રહેશે ત્યાં સર તપાસે સાહેબે તપાસ કરાવી હતી એટલે એમને આજ મને જાણ કરી કે અમે તપાસ કરાવડાવી છે પણ 70-75 ફૂટનો ટુકડો નાખવાનો છે તો બેનો છેડા ભેગા કરું તો પાણી સોલ્વ થઈ જશે અને કરવાના છે એ ટૂંક સમયમાં થઈ જશે એટલે આ લોકોને એવું નક્કી કર્યું કે આ પટી જાય ને એટલે અંદર જે લોકોને કાયદેસરના જે નહીં કલેક્શન લીધા કલેક્શન જોડે છે એના કારણે પાણી ભરાય છે બરાબર તો એ પ્રશ્ન સોલ્વ કરવા માટે આજે પ્રમુખ સાહેબને રજૂઆત કરી છે સાહેબે કીધું છે કે હું આ તાત્કાલિક ધોરણે હું આ કમ્પ્લેન નોંધાવીને કમ્પ્લેટ કરાવડાવું છું।